યાદ છે પકડી પાડી છે મને પકડવા નહીં દેતા પકડી પાડી ને મૂર્તિ વિકસે ને ઓહો મન બધા અડતા શીતલ બોલતો નહીં ના બોલો બોલે હે રે પણ આપણા પાસે એટલો ટાઈમ ના બોલાવવાનો બોલાવાનું શીખવા દેવાનું મીઠું તો બીજું તો ખાતો હશે કે ખાય ને બધું ખાય તમે બોલજો મીઠું આવે તરત મીઠું મીઠું અને પોપટલાલ કીધું હું જવું બોલાવજો પોપટલાલ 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 લેડો